મનીષા એ મનીષા આ એમ નહીં સાંભળે અને ફોન કરવો પડશે અભી મજા આયેગા ના ભીડો મમ્મીનો ફોન અને કેમ ખબર પડી જાય છે કે હું આરામ કરું છું મોબાઈલ કરું છું આ ડોશી મને નહીં શાંતિ લેવા દે હેલો હા મમ્મી અરે મારા માટે એક કપ ચા બનાવી દે ને હા બનાવી દઉં એક કપ ચા બનાવી દઈને મન તો એવું થાય છે ને કે ચામાં ઝેર મેળવીને પાઈ દઉં સીધા સ્વર્ગમાં વયા જાય